સ્ટુડન્ટ્સ હિયર ગુડ પ્રોબ્લેમ નીટ લેવલના પ્રોબ્લેમ છે બધા. જીમાં પૂછાય પણ આ ટાઈપના થોડા સંખ્યા ઓછી હોય ખરા આવા બી, પણ એનું પ્રમાણ થોડું ઓછું હોય, પણ નીટમાં આ લેવલના જ ક્વેશ્ચન હોય છે. તો પ્રિઝમ એક છે અને this is one side is silver કરેલી છે, અહીંયા ચાંદી લગાવેલી છે. તો one ray is incident over here, okay, just like this. તો એ આમ જશે અને પાછો આપાત થઈને ઇન્સિડન્ટ થઈને પાછો આવે છે, બરાબર. એટલે કે આ એંગલ જે કેવો હોવો જોઈએ, 90 ડિગ્રી હોવો જોઈએ, then and then it is possible. જો 90 ડિગ્રી અહીંયા આગળ આવતો હોય, આપાત પણ અહીંયા કેટલો થયો 0, તો એ પરત આવશે, પાછો રીટ્રેસ થશે એવું કહેવાય. તો આપણે જોઈએ છે રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ. વોટ ઇઝ ધ રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ? તો અહીંયા હું સ્નેલનો નિયમ લગાવું તો કે સાઇન આઈ ઇઝ ઇક્વલ ટુ એન સાઇન આર. આ આપણો આર છે, આર અહીંયા છે, બરાબર. આ 90 છે, આ એ છે, તો આ કેટલો થશે 90 માઇનસ એ. આ કેટલો થશે 90 માઇનસ એ, તો આર કેટલો થાય એ, તો એન સાઇન એ. અને સાઇન આઈ તો કેટલું છે 2a છે, તો કે સાઇન 2a ઇઝ ઇક્વલ ટુ એન સાઇન એ. હવે તો સિમ્પલ થઈ ગયું કે આપણે સ્નેલનો નિયમ લગાવી દઈએ. સ્નેલનો નિયમ શું, ત્રિકોણમિતિનો નિયમ, 2 sin a cos a is equal to n sin a, and so we get n is equal to 2 cos a, બરાબર. તો અને તો જે પાછો આવશે આટલી વેલ્યુનો તમારો શું હશે, રિફ્રેક્ટિવ ઇન્ડેક્સ વાળો હશે. આ બધું બહાર એર છે માનીને આપણે આગળ ચાલવાનું છે, એટલે એ ધ્યાન રાખજો. ધેન એક નાનકડો પ્રોબ્લેમ સાથે લઈ લો છું અહીંયા. ધીસ ઇઝ વન કોન્વેક્સ લેન્સ, અલગ અલગ રીતે છે. આની ફોકલ લેન્થ એફ છે, એફ હિયર ઓલ્સો એફ, કોમ્બિનેશન ઓફ 2. અને અહીંયા કોમ્બિનેશન છે પણ ઉલટી છે, we both are in that contact. Then what is the this focal length ratio? તો સપોઝ this is f, તો આ જ્યારે આવી રીતે આમાં ફેર નથી પડતો, તમે this is f, આ બી ગમે એવો અડધો હોય તો બી f, આમ હોય તો બી f રહેવાનું છે, કારણ કે કોમ્બિનેશન નથી આ બેલેન્સનું. હા, આવું કરવાથી તમારી ઇમેજ છે વધારે ક્લિયર થશે. આવું કરવાથી, કટકા કરવાથી ઇમેજ તમારું કેવું બને, તો ઝાંખું બનતું જાય. આવું કરવાથી ધીસ ઇઝ કોમ્બિનેશન ઓફ 2 લેન્સ. તો જ્યારે આવી રીતે લેન્સને બે મૂકીએ તો ધીસ બીકમ f/2 રિઝલ્ટ, ધીસ રિમેન્સ f only, and this is become infinite. કારણ કે એક અપર સાઈડ છે, અહીંયા લોઅર સાઈડ છે, ધીસ બીકમ ઇન્ફાઇનાઇટ. તો એનો રેશિયો કેવો છે 1 1/2 and infinite. So I think answer is C, 1 1/2 and infinite.